કરીએ તો કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકારની નીતિઓ સામે ગંભીર સવાલો મોં ફાડીને ઉભા છે, ત્યારે દેશમાં કોમી એકતા અને સદભાવના જળવાઈ રહે તે માટે કોંગ્રેસ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત પ્રદેશ સંગઠનના નવા પ્રમુખ તરીકે આણંદ જિલ્લાના ધારાસભ્ય અમિતભાઈ ચાવડાની વરણી થયા બાદ કોંગ્રેસ દ્વારા વિવિધ સમાજ અને જ્ઞાતિઓને પોતાની તરફ વળવા અને આ સમજો સાથે તાર મિલાવવાના પ્રયત્નો કોંગ્રેસ દ્વારા કરાય છે, જ્યારે કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકારની નીતિઓ સામે ગંભીર સવાલો મોફાડીને ઉભા છે, ત્યારે દેશમાં કોમી એકતા અને સદભાવના જળવાઈ રહે તે માટે કોંગ્રેસ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આણંદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને ગુજરાતી સહિત કોંગ્રેસના હોદ્દેદારો કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. બીજી તારીખના રોજ જ્યારે ભારત બંધ રહ્યું ત્યારે તે વખતે સમગ્ર દેશની અંદર ભૂમિ એકલાસ અને વાતાવરણ ખૂબ દોડાવવામાં આવ્યું અને આ દિવસે ભારતીય જનતા પાર્ટીની જે દેશની અંદર સરકાર છે અને બીજા ઘણા બધા રાજ્યોની અંદર પણ ભારતીય જનતા પક્ષની સરકાર છે, એ સરકાર આ જ્યારે એસી એસટી વર્ગના લોકો એમનામાં જે અનામત હતી અને એનો જે કાયદો હતો એ કાયદા માટેનું જે ઢીલું મૂકવામાં આવ્યું એ પ્રકારનું જ્યારે વર્તન થયું ત્યારે એમના અધિકારને એમનો ઉપયોગ કરવા માટે એમના અધિકારની રક્ષા કરવા માટે જ્યારે પ્રજા રસ્તા ઉપર આવી ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એને કોઈ પણ જાતની રોકટોક સિવાય આખા દેશની અંદર ઘણા બધા અબનાવો બન્યા અને એની અંદર ઘણા બધા લોકોના મૃત્યુ પણ થયા, ભાઈચારાની લાગણી પણ નષ્ટ થઈ અને આ બધી લાગણી લોકોની સાથે ચેડો થઈ અને ઉશ્કેરાઈ અને એના માટે આખા દેશની અંદર આખા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ રાહુલજીએ સમાજની અંદર એક સદભાવના જળવાઈ અને લોકો ભાઈચારાથી રહે એનો એક મેસેજ આપવા માટે આજે આ પ્રતિક ધરણા અને ઉપવાસનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માન્ય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાએ આપેલો છે અને એના રૂપે આજે આણંદ જિલ્લાની અંદર અમે આ પ્રતિક ઉપવાસ અને ધરણા ઉપર બેઠા છીએ. અલી સૈયદ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ આણંદ.